નમસ્કાર, આધ્યાત્મિક ભક્તિ માર્ગમાં રસ્તરબોળ કરતી અમારી વિશેષ રજૂઆત ભક્તિ રસમાં આપ સૌનું સ્વાગત છે. હું છું સુખ કરતા દુખડતા વિનાયકના અનોખા સ્વરૂપના દર્શન કરવાથી ગણેશ ભક્તો પામે છે સુખ અને શાંતિની સાથોસાથ અપાર સમૃદ્ધિ. ત્યારે આજે આપને અમદાવાદના આંગણે બાપા મોરિયા મંદિરના કરાવીશું દર્શન, જ્યાં બિરાજમાન ગણેશજી અતિ દિવ્ય અને સૌ કોઈને ઈચ્છા પૂર્તિ કરતા હોવાની છે માન્યતા. એટલું જ નહીં, મહારાષ્ટ્રની સાથોસાથ અમદાવાદમાં હવે આપ કરી શકો છો અતિ પાવનકારી એવા અષ્ટ વિનાયકના મંગલકારી દર્શન. અંતે આપને જણાવીશું વિનાયકની વિશેષ કૃપા પ્રાપ્તિના સરળ શાસ્ત્રીય ઉપાયો અને મંત્રો. તો જુઓ, ધર્મના આધ્યાત્મિક જ્ઞાન સાથે ભક્તિનો મોક્ષદાયી ભાનુ પીરસતી અમારી વિશેષ રજૂઆત ભક્તિ રસ. મંગલ મૂર્તિની કૃપા પ્રાપ્ત કરવી ખૂબ જ સરળ છે. માત્ર ને માત્ર દુર્વા અને રક્ત પુષ્પથી રીઝી જાય છે દુંદારા દેવ ગણેશજી. પરંતુ આપ અન્ય કયા કયા શાસ્ત્રીય ઉપાયો થકી વિનાયકને પ્રાપ્ત કરી શકો છો વિશેષ કૃપા, એ જ વિષે વધુ માર્ગદર્શન મેળવીએ જ્યોતિષાચાર્ય ઋષિરાજ ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા પાસેથી. જય શ્રી ગણેશ. ભક્તિરસનું માધ્યમ અને તમારા જેવા ગણપતિને પ્રિય એવા દર્શકોનો સંયોગ એ ભક્તિરસને અને વી ટીવીને ખૂબ જ ઉજ્જવળ બનાવે છે. આવા ભક્તિરસના માધ્યમથી આજે ભગવાન ગણપતિની જે પૂજા છે, પૂજાની અંદર આપણે દરરોજ નવી નવી વાતો ભગવાન ગણપતિની કરતા હોઈએ છીએ. ગણપતિ એ એવું તત્વ છે કે દરેક જગ્યાએ, જેમ પાણી કોઈ આકાર નથી હોતો, પાણીને જે પ્રમાણે ઢાળવામાં આવે એ જ પ્રમાણે એનો આકાર બની જતો હોય છે, એમ ભગવાન ગણપતિને જે પ્રમાણે પૂજામાં લેવામાં આવે એના સારા પરિણામો આપણને મળતા હોય. દરેક પ્રકારે ધનાર્થીને ધનની ઈચ્છા થાય. પણ સંકટનાશન સ્તોત્રમાં એક વસ્તુ લખેલી છે કે વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. એમાંથી આપણે એક વસ્તુને ઉપાડી લઈએ, પુત્રાર્થી લભતે પુત્ર. જેને સંતાન ન હોય અને ભગવાન ગણપતિની ઉપાસના કરે તો એને સારા સંતાનની ફળ પ્રાપ્તિ થાય. સંતાન છે છતાંય સંતાન અસંસ્કારી છે, સંતાન કહ્યામાં નથી. શુદ્ધ ગુજરાતીમાં કહીએ ના તો સંતાન વંઠેલા છે, માતા પિતાનું સાંભળતા નથી. તો આવા સંતાનોને યોગ્ય માર્ગમાં વાળવા માટે પણ ભગવાન ગણપતિની ઉપાસના શાસ્ત્રમાં બતાવવામાં આવેલી છે. તો આવા ભગવાન ગણપતિને કઈ રીતે રીઝવવા જેના કારણે સંતાનના સારા સુખ મળે, સંતાનોને સંસ્કારિતા મળે, સંસ્કારો ભગવાન ગણપતિના આશીર્વાદ સંસ્કાર દ્વારા સંતાનોને પ્રાપ્ત થાય, એવા સુંદર ઉપાયો આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવેલા છે. અને એ તમને ગણપતિનો એક સ્તોત્ર મળે છે. આ ગણપતિના સ્તોત્રનો નિત્યપાઠ તમે કરો તો તમારા સંતાનો સંસ્કારી બને. એકાદશ કરતા 11 દિવસ આ ગણપતિના છે. એ સિવાય પણ તમે ગણપતિના પાઠ ગમે ત્યારે કરો તો પણ તમને સારા સંતાનોને સંતાનોના સંસ્કાર પ્રાપ્ત થાય. સંતાનોની વિદ્યા, સંતાનોની કારકિર્દી, સંતાનોની બુદ્ધિશક્તિ, સંતાનોનું સૌંદર્ય અને સંતાનોના જીવનમાં આવતા તમામ પ્રકારના સુખની સુખાકારી માટે માતા અથવા પિતા બંનેમાંથી કોઈ પણ એકે અથવા બંને સાથે મળી અને સંતાન પ્રાપ્તિ માટે આ સંતાનના પ્રિય જેને કહી શકાય ભગવાન ગણપતિનો જો સ્તોત્ર પારાયણ કરવામાં આવે તો ખૂબ જ સારી સફળતા મળે. કયો છે આ સ્તોત્ર એ જોઈએ. નમોસ્તુ ગણનાથાય સિદ્ધિ બુદ્ધિ યુતાય ચ સર્વપ્રદાય દેવાય પુત્રવૃદ્ધિ પ્રદાય ચ ગુરુધરાય ગુરવે ગોપ્ત્રે ગુહ્યાસિતાય તે ગોપ્યાય ગોપિતાશેષ ભુવનાય ચિદાત્મને વિશ્વમૂલાય ભવ્યાય વિશ્વસૃષ્ટિ કરાય તે નમો નમસ્તે સત્યાય સત્યપૂર્ણાય શુંઢિને એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ પ્રપન્ન જપનપાલાય પ્રણાપાર્તિ વિજાજને શરણાં ભવદેવેશ સંતતિ સુદ્રઢાં કુરો ભવિષ્યંતિ ચ યે પુત્રાન ત્વત્કુલે ગણનાયક તે સર્વે તવ પૂજાર્થં નિરતઃ સ્વયુર્વરો મતઃ પુત્રપ્રદમિદં સ્તોત્રં સર્વસિદ્ધિ પ્રદાયક. ભગવાન ગણપતિની આરાધના કરી છે. ભગવાન ગણપતિને કહ્યું છે કે મારા સંતાનો શુદ્ધિને પામે, મતલબ કે એના જીવનમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો ન આવે.
મારા સંતાનો જે કઈ કાર્ય કરે એ ધર્મને અનુસરીને કામ કરે, મારા સંતાનો માતા પિતાની વડીલોની સેવા કરે અને શરીર સેવા દ્વારા સારા ફળની પ્રાપ્તિ થાય, એને પૂર્ણ પ્રાપ્ત થાય, મારા સંતાનો સવારમાં વહેલા ઉઠી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી સંતાનો મારા ભગવાન ગણપતિની ઉપાસના કરવાવાળા બને, મારા સંતાનો સુદૃઢ બને, મારા સંસ્કારો જ્ઞાની બને, મારા સંસ્કારો દરેક પ્રકારના કાર્યમાં સક્ષમ બને, કદાચ શારીરિક બળ ન હોય તો મારા સંતાનોને શરીરનું સારું બળ પ્રાપ્ત થાય, મારા સંતાનોમાં ક્યાંક માનસિક વિકલાંગતા હોય અને એના કારણે આગળ ન વધી શકતું હોય તો આવા સમયે ભગવાન ગણપતિની કૃપાથી મારા સંતાનોને મનોબળ પ્રાપ્ત થાય, આત્મબળ એટલે કે આત્મવિશ્વાસનો અભાવ ક્યાંય દેખાતો હોય અને એના કારણે મારા સંતાનો ક્યાંક માયકાંગલા બની જતા હોય તો આવા સમયે ભગવાન ગણપતિની ઉપાસના મારા સંતાનોને દ્રઢ અને ગર્વિષ્ઠ બનાવે અને ભગવાન ગણપતિના આશીર્વાદથી એનું તમામ પ્રકારનું કાર્ય સિદ્ધ થાય. માતા અને પિતા પોતાના સંતાનો માટે આ પ્રમાણે જો જાપ કરે તો એના સંતાનોને સુદૃઢતા પ્રાપ્ત થાય, કારણ કે કળિયુગની અંદર પ્રત્યક્ષ બે દેવો પૂર્ણ ફળ આપવાવાળા છે અને એમાં એક ભગવાન સિદ્ધિ વિનાયક કહેતા ગણપતિ છે. કળિયુગની અંદર સિદ્ધિ વિનાયકની જે કોઈ પૂજા કરે છે એને પૂર્ણત્વની પ્રાપ્તિ થાય છે, તો આવા સમયે આ સ્તોત્રનું પારાયણ કરવું જોઈએ. તો આ સંતાન ગણેશ સ્તોત્રનું જે પારાયણ કરવાવાળા માતા પિતાને સંતાનોના દરેક પ્રકારના કાર્યમાં સફળતા મળે, સારો અભ્યાસ મળે, સારી વિદ્યા જ્ઞાન બુદ્ધિ, પરદેશ જવાના સંતોની ઈચ્છા હોય એવા સમયે પણ માતા પિતા જો આ પારાયણ કરે તો એના સંતાનોની મનોકામના પૂર્ણ થાય, પરદેશ જઈને સારો અભ્યાસ કરી શકે, સારું કર્મક્ષેત્ર આજીવિકામાં પ્રાપ્ત કરી શકે. લગ્ન ઉત્સુક યુવક અને યુવતી જે છે, કદાચ મોટા થઈ જાય ઘરમાં સંતાનો અને લગ્ન માટેની તૈયારીઓ કરવા છતાંય જો સારી કન્યા કે સારો વર ન મળતો હોય એવા સમયે પણ સંતાનના શ્રેય માટે માતા પિતા સંતાન ગણેશ યંત્રની સ્થાપના અને પૂજા કરીને જો આ વ્રત કરે તો ખૂબ જ સારી સફળતા મળે. એ ન કરી શકે તો દર મંગળવારના દિવસે ભગવાન ગણપતિને ગોળનો પ્રસાદ ધરાવી આ સ્તોત્રના 21 પારાયણ કરે તો એને સારી સફળતા મળે. આ ગણેશ મહોત્સવ દરમિયાન જેટલું બને એટલું વધારે આ સંતાન ગણેશ સ્તોત્રનું પારાયણ વધારે વધારે જો થાય તો એવા મા બાપો હંમેશા સંતાનોનું સારું ઈચ્છે છે. સંતાનો અવળે માર્ગે જતા હોય, સંતાનો કહ્યામાં ન હોય, સંતાનો મોટા થઈ જાય પછી આમ કહેવાય કે પ્રાપ્તે તું 16 વર્ષે પુત્ર મિત્રવાન ભવે, 16 વર્ષનો દીકરો થાય અને બાપાના ખાડામાં જેનો પગ આવી જાય પછી એ પુત્રને કોઈ દિવસ સલાહ ન આપી, કારણ કે પુત્ર મિત્રવાન ભવે એ મિત્ર બની જતો હોય છે અને છતાંય આવો મિત્ર જો અવળે રસ્તે જતો હોય તો ભગવાન ગણપતિની ઉપાસના એના માટે સુદૃઢતા આપે છે, સારા સંસ્કાર પ્રેરે છે. આપણને એમ થાય કે ગણપતિની પૂજા કરવાથી સંસ્કારો કેવી રીતે સુધરે, પ્રયત્નો તો કરી જુઓ, કારણ કે તમારા આચાર વિચારને એ જોશે, તમને પૂજામાં બેસતા જોશે, તમે દીવો કરેલો ભગવાન ગણપતિને હશે, ગણપતિને તમે પગે લાગતા હશો, સુંદર મજાનો સ્તોત્રનું પારાયણ કરતા હશો, દીકરો કે દીકરી નજીક આવે ત્યારે કહેવાનું કે બેટા આ તારા શ્રેય માટે તારા કલ્યાણ માટે હું પૂજા કરું છું, આજ નહીં તો કાલ ગમે એવો પથ્થર હોય પાણીનું ટીપું એને વ્યવસ્થિત રીતે એક જ જગ્યાએ પડે તો પથ્થરમાં પણ કાણું પડી જાય, આવી પાણીની તાકાત નથી એની દ્રઢતાની તાકાત છે. તો આ જ રીતે સંતાનોને પોતાના મા બાપ દ્વારા સારા સંસ્કારોની પ્રાપ્તિ થાય અને ભગવાન ગણપતિના આશીર્વાદ ઉતરે તો તમામ પ્રકારના કાર્ય ભગવાન ગણપતિની કૃપાથી સિદ્ધ થાય છે. સુંદર મજાનો આ ગણેશ સંતાન સ્તોત્રનું પારાયણ જે કોઈ વ્યક્તિ કરે એના જીવનમાં સારી શુદ્ધિની પ્રાપ્તિ થાય છે, વિદ્યાર્થીને વિદ્યાની પ્રાપ્તિ થાય છે, ધનાર્થીને ધનની પ્રાપ્તિ થાય છે, પુત્રને સંતાન ન હોય તો પુત્રની પ્રાપ્તિ થાય છે. આવા ભગવાન ગણપતિના અલગ અલગ પ્રકારના અનેક પ્રકારના મંત્રો બતાવવામાં આવેલા છે, અનેક પ્રકારના સ્તોત્રો બતાવવામાં આવેલા છે, પણ જેને સંતાન પ્રત્યે સારી સુદૃઢતા જોઈતી હોય, સંતાનનું જ્ઞાન, સંતાનની બુદ્ધિ, સંતાનનો અભ્યાસ, સંતાનનું સ્વાસ્થ્ય અને સંતાન કયામાં રહે અને પરિવારજનોને સારું સુખ આપી શકે આવી પવિત્ર ભાવના જો હોય તો આજથી જ શરૂ કરો. ખૂબ જ સુંદર સ્તોત્ર છે, કદાચ સ્તોત્રને સંસ્કૃતમાં ન કહી શકાય તો ગુજરાતીમાં પણ એનો ભાવાર્થ આવતો હોય છે, એ ભાવાર્થનું પણ પારાયણ કરવામાં આવે, પણ નતમસ્તકે બની અને કોમળ હૃદયથી ભગવાન ગણપતિના સાનિધ્યમાં જાઓ, યથાશક્તિ યથાભક્તિ જે કંઈ મળે ભગવાનને અર્પણ કરો, પ્રાર્થના કરો અને આ સ્તોત્રનું પારાયણ કરો. ભગવાન ગણપતિ તો બહુ દયાળુ છે અને દયાળુ દેવ દરેકની મનોકામનાઓ પૂર્ણ કરશે અને આ તો જાગતી તિથિઓ ભગવાન ગણપતિ માટેની. આ તિથિઓ દરમિયાન જો પૂજા કરવામાં આવે તો સંતાનોનું ચોક્કસ સારા ફળની પ્રાપ્તિ થતી હોય છે. આવી ગણપતિની મહાન જેને કહી શકાય આવા સ્તોત્રનું જે કોઈ પારાયણ કરે એને વ્યવસ્થિત રીતે વાંચે સાંભળે એનું પઠન કરે અને એમાં જે જે શબ્દો આવેલા છે શબ્દોને પકડી અને એ પ્રમાણે જીવન જીવવા માટે પ્રયત્ન કરે તો સંતાનોના ચોક્કસ તમામ પ્રકારના સારા સુખાકારી અને સારા ફળની પ્રાપ્તિ કરાવે એવું આ પરમ પવિત્ર આપણને પ્રાપ્ત થયેલું ભગવાન ગણપતિ બાપાના આશીર્વાદ સ્વરૂપ સ્તોત્ર છે. જે કોઈ પારાયણ કરશે ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. ભક્તિરસના માધ્યમ દ્વારા સંતાનોના સારા ફળની પ્રાપ્તિ માટેના ભગવાન ગણપતિના ઉપાયો આપણે જાણ્યા. આવા વિવિધ ઉપચારો અને વિવિધ ઉપચારો અને ભગવાન ગણપતિને પ્રસન્ન કરવા ભગવાન ગણપતિના આશીર્વાદ લેવા માટે શું કરવું જોઈએ એ પણ આપણે જોઈશું. ભક્તિરસમાં જોતા રહો,
કાયમ ભક્તિરસ જોતા રહો, કારણ કે નવી નવી વાતો, નવું નવું જ્ઞાન તમને જો મળશે તો એકમાત્ર ભક્તિરસમાં મળશે. કારણ કે દિને દિને નવમ નવમ દરરોજે દરરોજ ભગવાન ગણપતિના નવા નવા અવતારોના તમને દર્શન થશે. અને ભગવાન ગણપતિની પૂજા દ્વારા સામાન્ય રીતે બહુ બધી નાની નાની વાતો તો સાંભળી લીધી, આમ કરી નાખો તો આમ થઈ જાય, આમ કરી નાખો તો આમ થઈ જાય. હકીકતમાં શ્રદ્ધા દ્રઢ હોય તો જ બધી વસ્તુઓ બને છે, એ જ તમને શીખવાડે છે. એનું નામ છે ભક્તિરસ. તો ભક્તિરસના માધ્યમ દ્વારા ભગવાન ગણપતિની ઉપાસના વિશે જોતા રહો. અત્યારે મને રજા આપશો. જય ગણેશ.